दोस्तों आप लोगों को पता है मैं अपनी बहन के घर आ रखा हूँ। उसने मुझे दिया था दिन में खाने के लिए 60 रोटी और थोड़ा सा पनीर। एक रे उसने पनीर बचा के रखा हुआ था और अभी भी उसने मुझे कोई ज्यादा खाने थोड़ा ना दिया, बस ये 3 थाली पनीर दिया है, थोड़े से चावल है। થોડે સે ચાવલ 12,000 વોલ્ટના એન્જિન જેવા છોટા હતી તને કયા એંગલ થી થોડે સે ચાવલ લાગે છે? હે તારી બોને તને 3 પ્લેટ પનીરની સબ્જી આલી છે અને 4 પ્લેટ તને ચાવલ આલ્યા છે અને 60 રોટલી આલી છે ખાવા માટે અને એમાંથી 1 પ્લેટ રાઈસ તો તું નીચે પાથરીને ખાઉં છું। ये मदर मक्कासूर, मतलब तू अलग ही लेवल का भूखड़ा आदमी है। कितना भी खाए भूखा ही रहता है। बड़वा ભૂખડ બીજું કોઈક નીકળી જતું હમણાં મારા મોઢામાંથી। હારા 1 મહિનાનો ખાવાનો તો તું એક જ દાડામાં કહી જઉં છું। પેટ છે કે સિન્ટેક્સની ટોકી? ऐसे कर रही है, अब देखना हमारे घर आएगी ना, जब भर भर के सामान ले जाएगी, कुछ नहीं ले जाने दूंगा दोस्तों। बताओ, पेट भर के खाना भी नहीं दे रही, मुझे थोड़ा सा खाना दे रही है। પેટ ભર કે ખાના? તમે લોકો ખાલી એટલું વિચારો કે આયો પેટ ભરીને ખાવાનું નહીં ખાતો તો બી આટલું ખાઈ જાય છે। જો એનું ડોજું ભરીને ખાય તો કેટલું ખાઈ જાય? હે એટલે તારી તો બોન હારી કહેવાય કે તને આટલું બધું ખાવાનું આલ્યું। અમે જો અમારી બેનની સાસરીમાં જઈને આટલું બધું ખાવાનું ખાઈ લે ને તો અમારી બેનની જે સાસુ છે ને આખી જિંદગી પર અમારી બેનને તાના મારે કે તારો ભાઈ આયલો ખાવા માટે ને આખા ગોમનું ખાવાનું ખાઈને જતો રહ્યો। क्या क्या कहना क्या चाह रहे हैं भाई आप? અને એનો ખાવાનો કોર્યો તો જોવો તમે, આટલો મોટો પેલો ક્રિકેટના બોલ જેટલો। આપણો કોર્યો કેટલો? આટલું ખાઈએ ભાઈ આપણે। અને આનો રાક્ષસ છે, રાક્ષસ। આપણે તો બધું ખાઈ લઈએ એવો માણસ છે આયો। ભાઈ તું ખાતો તો આટલું બધું ખાઈ નાખ્યું છું તો હવે કેટલું કાઢતો હશે? હે આખો મરઘો ભરી દેતો હશે ને તું? મતલબ તારામાં ભાઈ જોરદાર ટેલેન્ટ છે। લોકોનામાં ભાઈ અલગ અલગ ટેલેન્ટ, ડાન્સનો ટેલેન્ટ હોય, અમુકને ક્રિકેટ રમવાનો ટેલેન્ટ, અમુક ચેસ પ્લેયર હોય એનો ટેલેન્ટ, અમુક ફૂટબોલર હોય એનો ટેલેન્ટ હોય, અને આને ખાવાનો ટેલેન્ટ છે। વાહ ભાઈ, મતલબ તું મારે કશું કેવું નહીં આવે ભાઈ। ભગવાન કરીને તને ખાલી ભગવાનની શક્તિ આલે, હું એટલું કહીશ તને। અને તું ખરો ને ગોળીના એક દિવસ તારી બોનના છૂટા છેડા કરીને જ રહેવાનું। હે આટલું બધું કોણ ખાય પણ? હે મારી હારી ભૂખડી બારસ।